नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज साथ हूं छु शिवांगी। स्वागत है आपनु ब्रेकफास्ट न्यूज में। बात करिए ब्रेकिंग न्यूज सामे आव्या छे। हरियाणा तरफ थी हरियाणा में ऑन ड्यूटी एसडीएम नु लाठी तंत्र सामे आव्यु छे। पुलिस कर्मी ने माथु फोड़ी नाखवाना आदेश करवामां आव्या। खींचकर लाठी मारो, सीधे सीर फोड़ दो तेवा आदेश करवामां आव्या। अनेक खेडूतों ने लोहियाळ इजा पहुंची छे। हरियाणा सरकार नो खेडूत विरोधी अधिकारी सामे आव्यो छे। एसडीएम नी तानाशाही नो वीडियो वायरल थयो छे। करनालना एसडीएम छे आयुष सिंहा। कायदो हाथ में लेवानी सत्ता कोणे आपी तेमने, अनेक सड़कता सवालो अहीं थई रह्या छे। उल्लेखनीय छे कि हरियाणा में छेल्ला केटलाय टाइम थी खेडूतो जे रीते आंदोलन करी रह्या छे, त्यारे आ आंदोलन करता खेडूतोनुं माथुं फोड़ी देवानो आदेश एसडीएम द्वारा आपवामां आव्यो छे। जो भी हो, यहां से इससे कोई भी नहीं आ, किसी तरह का स्पष्ट कर देता हूं, सर छोड़ देता हूं। नहीं सर, मैं ड्यूटी मैजिस्ट्रेट हूं, लिखित में बता रहा हूं। कितने लाख मारा, कोई डाउट मारोगे? कोई जाएंगे इसको बीच करके सीधे उठा उठा के मारना पीछे? कोई डाउट नहीं है, कोई डायरेक्शन की जरूरत नहीं है, क्लियर है? लेकिन आपका किसी भी हालत में हम रीच नहीं होने देंगे। हमारे पास पर्याप्त फोर्स पीछे है, 100 की फोर्स पीछे है। यहाँ पे आपको खड़ा रखा है, शुरू में समय कोई इशू नहीं है। मारोगे ना लड़? यस सर। ठीक है, क्लियर है? हेलमेट पहन लो। ये और मेरे तो हमारे अलर्ट लेकर बैठे मिल रहा है। ठीक है, हम पूरी रात नहीं सोए यार, दो दिन से ड्यूटी कर रहे हैं। आप तो सो के आए हो थोड़ा, कोई बात नहीं, अभी खींचना आगे छह घंटे। ठीक है, क्लियर है? यस सर। यहाँ पे एक बंदा नहीं जाना चाहिए यार, मेरे पास आए नहीं यार। और अगर किया ना तो उसका सर छुटा होना चाहिए किसी का। ठीक है, क्लियर है ना आपको? यस सर। ठीक, तो हरियाणा में एक तरफ खेडूतो पोतानी लड़त लड़ी रहा छे, आंदोलन करी रहा छे, त्यारे पोलिस कर्मी ने माथू फोड़ी नाखवाना आदेश एसडीएम द्वारा अपाया। खींचकर लाठी मारो, सीधा सर फोड़ दो जेवा आदेश एसडीएम द्वारा कराया। उल्लेखनीय छे कि करनालना एसडीएम आयुष सिंहा छे, जेना द्वारा आ आदेश अपाया छे। तेनो एक वीडियो पण वायरल थयो छे, जे रीते हमणां ज आपणे वीडियो जोयो, તે જે રીતે પોલીસ કર્મીઓને આદેશ આપી રહ્યો છે, ત્યારે અહીંયા અનેક સવાલો ઉભા થાય છે કે કાયદો હાથમાં લેવાની સત્તા તેને કોણે આપી? હરિયાણામાં ઓન ડ્યુટી એસડીએમનું લાઠી તંત્ર સામે આવ્યું છે, અનેક ખેડૂતો ઇજાગ્રસ્ત થયા છે, અનેક ખેડૂતોને લોહિયાળ ઇજા પહોંચી છે। એસડીએમના આ આદેશથી પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો। समाचार में आगे बात करिए राजकोट तरफ थी ब्रेकिंग न्यूज सामे आव्या छे। राजकोट नी राजकुमार कॉलेज नी चूंटणी नो मामलो, सेल्यूट नॉन सेल्यूट ग्रुप वच्चे चूंटणी नो जंग जामशे। चूंटणी में 17 राजकीय दावेदारी नोंधावी छे। चूंटणी अधिकारी तरीके एएच चावड़ा नी निमणूक करवामां आवी छे। 19 सप्टेम्बर ना रोज मतदान योजाशे। ए ग्रुप सेल्यूट स्टेट में 7 राजवीओ छे अने बी ग्रुप नॉन सेल्यूट स्टेट में 10 राजवी उम्मीदवारो छे। राजकोटनी राजकुमार कॉलेजनी चूंटणीनो मामलो, जेमां 17 राजवी दावेदारी नोंधावी छे। सेल्यूट अने नॉन सेल्यूट ग्रुप वच्चे चूंटणीनो जंग जामवानो छे। 19 सप्टेम्બરના રોજ મતદાન યોજાશે। રાજકોટની રાજકુમાર કોલેજની ચૂંટણીનો મામલો એ ગ્રુપ અને બી ગ્રુપ એમ બે રીતે ગ્રુપમાં વહેંચી દેવામાં આવ્યું છે, જ્યારે એ ગ્રુપ એટલે સેલ્યુટ સ્ટેટ, જેમાંથી 7 રાજવીઓ દાવેદારી નોંધાવી છે, બી ગ્રુપ નોન સેલ્યુટ સ્ટેટમાંથી 10 રાજવીઓ ઉમેદવારી નોંધાવી છે। વધુ એક બ્રેકિંગ ન્યૂઝ રાજકોટ તરફથી। રાજકોટના ગોંડલ પાસે કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે। ફાયર ફાઈટર દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો છે। ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ થઈ નથી। ગોંડલ રોડ પર કારમાં આગ લાગવાનો બનાવ, ગત મોડી રાત્રે એક કાર જઈ રહી હતી ત્યારે અચાનકથી જ કારમાં આગ લાગતા તેમાં બેઠેલા લોકોએ સતર્કતા વાપરી અને તેમાંથી ઉતરી ગયા હતા, જેના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિનો મામલો સામે નથી આવ્યો, જ્યારે કાર બળીને ખાક થઈ ગઈ હતી। આગળ વાત કરીએ પંચમહાલની। પંચમહાલ તરફથી બ્રેકિંગ ન્યૂઝ। પંચમહાલમાં જૂની નોટ ઝડપાવાનો મામલો સામે આવ્યો છે। રદ થઈ ગયેલી નોટો મળી આવી છે। ગોધરામાંથી 48 લાખ રૂપિયાની જૂની નોટો ઝડપાઈ છે। ગઢચુંદડી પાસેથી પોલીસે 4 આરોપીને ઝડપી અને 48 લાખની જૂની નોટો જપ્ત કરી છે।
पंचमहाल जूनी रद्द थी गये नोटो मिली आई है। पंचमहाल गोधरा में गढ़चूंदड़ी पास थी पुलिस चार आरोपी की धरपकड़ कर जूनी रद्द करायेली 48 लाख रूपया नोटो मिली आई है। पुलिस हाल आ तमाम मुद्दा माल कब्जे कर तपास हाथ धरी। હવે વાત કરીએ પેરા ઓલિમ્પિક ચક દે ઇન્ડિયાની। વાત કરીએ બ્રેકિંગ ન્યૂઝ સાબે રાષ્ટ્રીય પેરા ઓલિમ્પિકમાં ગુજરાતની દીકરીએ ડંકો વગાડ્યો છે। ભાવિના પટેલે સિલ્વર મેડલ જીત્યો છે। પેરા ઓલિમ્પિકમાં ભારતને ફાળે સિલ્વર મેડલ આવ્યો છે। ટેબલ ટેનિસમાં ભાવિના પટેલને સિલ્વર મેડલ મળ્યો છે। पेराओलिम्पिक में गुजरात की दीकरीए डंको वगाड़ियों। टेबल टेनिस में भाविना पटेल ने सिल्वर मेडल मिलो। भाविना ने सरकारी वर्ग एक अने बे में सरकारी नौकरी मिल। टोक्यो पेराओलिम्पिक में गुजरात की दीकरीए डंको वगाड़ियों। उल्लेखनीय है कि ओलिम्पिक बाद अत्यारे जी रीते पेराओलिम्पिक चाली रही है त्यारे गुजरात मेहसाणा की आ दीकरी भाविना पटेल त्या भाग लेवा माटे पहुंची थी। जेमा गईकाले चीननी प्लेयर सामे तेनी हार थता तेने सिल्वर मेडल मळ्यो छे। पेराओलिम्पिक में तेने सिल्वर मेडल जीत्यो छे। तो जी रीते पेराओलिम्पिक में भाविनाए सिल्वर मेडल जीती लीधो है त्यारे वडाप्रधाने तेने ट्वीट करी अने शुभेच्छा पाठवी छे। पीएम मोदी भाविना ने ट्वीट करी अने शुभेच्छा पाठवी। भाविना पटेल ने सिल्वर मेडल माटे शुभेच्छा पाठवी छे। सिल्वर मेडल जीतवा माटे अभिनंदन आप्या। गुजरातनी दीकरीए सिल्वर मेडल जीत्यो छे तेवुं वडाप्रधाने ट्वीट कर्युं छे। उल्लेखनीय छे के वडाप्रधान सतत आ रीते ओलिम्पिक पेराओलिम्पिक में भाग लेनाराओनुं मनोबळ वधारी रह्या छे त्यारे सिल्वर मेडल जे भाविनाए जीत्यो छे तेनी माटे तेमणे ट्वीट करी अने तेने अभिनंदन पाठव्या छे। वडाप्रधाने भाविनाने ट्वीट करी अने शुभकामना पाठवी गुजरातनी दीकरीए नाम रोशन कर्युं छे तेवुं वडाप्रधाने जणाव्युं। વાત કરીએ ઉત્સવના ઉજાસની। વાત કરીએ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આજે શીતળા સાતમનો તહેવાર સમગ્ર રાજ્યમાં મનાવવામાં આવશે। શીતળા સાતમની ઉજવણી કરવામાં આવશે। આજે શીતળા સાતમની પૂજા અર્ચનાનો દિવસ। મહિલાઓ બાળકો શીતળા સાતમ માતાની પૂજા કરે છે। આજે તાડું ખાઈ અને શીતળા માતાની પૂજા કરી અને શીતળા સાતમ મનાવવાનો તહેવાર છે। આવતીકાલે જન્માષ્ટમી ઉત્સવ થશે। પવિત્ર શ્રાવણ માસના શીતળા સાતમની ઉજવણી આજે શીતળા માતાની પૂજા અર્ચનાનો દિવસ। મહિલાઓ બાળકો શીતળા માતાની પૂજા કરે છે। આજે ઠંડુ ખાઈ અને શીતળા સાતમનો તહેવાર મનાવવામાં આવશે। તો ગઈકાલે જે રીતે રાંધણ છઠ હતી ત્યારે ગઈકાલે તમામ ગૃહિણીઓએ રાંધી અને આજે ટાઢું ખાવાનું દિવસ હોય છે ત્યારે આજે મોટાભાગે મંદિરોમાં गृहिणीओ दर्शन करवा माटे जशे। त्यारबाद समग्र दिवस दरमियान टाढ़ू खाई अने शीतळा सातमनो तहेवार लोको मनावता होय छे। महिला अने बाळको शीतळा माताની पूजा करशे। बात करीए आंगे ज माहिती माटे ध्रुव कुंडेल आपणी साथे राजकोटथी जोड़ी गया छे। ध्रुव, जे रीते आजे शीतळा सातमनो तहेवार छे राजकोटमां खास करीने सातम आठमनो लोकोने वधारे उत्साह रहेतो होय छे, केवा प्रकारनो माहोल राजकोटमां जोवा मळी रह्यो छे ध्रुव? जी चौक्स थी हाल अपने दृश्य देखाड़वा मागीश कि राजकोट लगभग 300 वर्ष जूनू पौराणिक मंदिर माताजी शीतला माता मंदिर है। सीधा ज आप दृश्य देखाड़ीश के मोटी संख्या में अत्यारे जे भाविको छे ते उमटी रहा है। महत्व की बाबत ये कि आजना दिवसे ठंडू खाई क्या क्या आ पर्व की उजवनी करता हो तेरे आज राजकोट खाते आ जे मंदिर है तुम खूबज महत्व है और लोग अँ क्या क्या ग्राम्य विस्तार थी अने राजकोट सहित अन्य जिलाओमांथी पण दर्शन करवा आवता होय छे त्यारे आ जे मंदिर छे स्वयंभू मंदिर कहेवाय छे। आपणी साथे मंदिरना महंत छे, एमनी साथे वात करीशुं। शुं नाम छे?
जी मारू नाम धवलगिरी गोस्वामी छे। મંદિરનું શું મહત્વ છે અને આજના દિવસનું શું મહત્વ છે? સાતમ આશરે 350 વર્ષ આપણું મંદિર ખૂબ જ જૂનું છે અને રાજાશાહી વખત મંદિર છે અને શીતળા સાતમના દિવસે લગભગ વર્ષોથી મેળો ભરાય છે અને ખાસ કરીને બહેનો અને બાળકો પોતાના બાળકો માટે બહેનો સારા સ્વાસ્થ્ય માટે અને એમને લાંબુ આયવ માટે થઈને માનતા રાખે છે અને માતાજીને કુલેરની પ્રસાદી ધરે છે અને શ્રીફળ વધેરી અને માનતા પૂરી કરે છે। મહંતજી ગયા વર્ષે પણ કોરોનાનો કાળ ચાલ્યો હતો અને મેળો નહોતો ભરાણો, ક્યાંક ક્યાંક ભાવિકો પણ નહોતા ઉમટે, પણ આ વર્ષે ક્યાંક ને ક્યાંક ખૂબ ભાવિકોમાં ઉત્સાહ દેખાય છે। મેળો આપણે રદ કર્યો છે, ફક્ત મંદિર કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે સરકારશ્રીનું કોરોનાની ગાઈડલાઈનનું પાલન થાય એવા પૂરા પ્રયત્નો અમે કરીએ છીએ। શું કંઈ ખાસ વિશે આજના દિવસમાં પૂજા અર્ચનામાં થતું હોય છે? આજના દિવસે મેં તમને જેમ કીધું એમ કે માતાજીને ટાઢું જમવાનું બનાવે છે બૈરાઓ રાંધણ છઠના દિવસે અને સાતમના દિવસે માતાજીને ઠંડુ જે રાંધેલું હોય માતાજીને ધરી અને પ્રસાદી રૂપે પોતે આરોગ્ય છે અને માતાજીના દર્શન કરી અને માતાજીની જે વાર્તા છે પૌરાણિક વાર્તા છે એ વાર્તા સાંભળી અને ધન્ય બને છે। સ્પષ્ટપણે આજનો જે દિવસ છે તે ખૂબ જ મહત્વનો દિવસ હોય છે। આજના દિવસથી ક્યાંક ને ક્યાંક જે આઠમ જે કહેવાય છે કે આજથી મેળો પણ ભરાતો હોય છે, પણ કોરોના કાળમાં કોઈ પણ અત્યારે મેળાની જે પરવાનગી છે તે નથી આપવામાં આવી। ફરી એક વખત આપને દ્રશ્ય દેખાડીશ આ મંદિરના કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે, ખાસ કરીને ખૂબ જ પૌરાણિક મહત્વ છે આ મંદિરનું જેને લઈને લોકો ઉમટી રહ્યા છે। ન માત્ર રાજકોટ પણ રાજકોટની આજુબાજુના જે વિસ્તારોથી પણ લોકો અહીં આવે છે। કોરોના કાળમાં જે કોરોનાનું ગાઈડલાઇન્સનું પાલન કરવાની ક્યાંક ને ક્યાંક મંદિર પ્રશાસન પ્રયત્ન કરી રહ્યું છે, પણ આ પ્રયત્ન ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે એ પણ લાગી રહ્યું છે। ખાસ કરીને જો વાત કરીએ તો મેળો પણ ભરાતો હોય છે મંદિર પાસે, પણ આ વખતે કોઈ પણ પ્રકારનું પરવાનગી છે તે નથી મળી। કોઈ પણ પરિસ્થિતિ જે રીતે અત્યારે કોરોનાનું સંક્રમણ ખૂબ જ વધી રહ્યું છે, સંભવિત ત્રીજી લહેર માટે પણ હાલ અત્યારે કલેક્ટરે પણ જાહેરાત કરી દીધી છે, તો માટે કોઈ પણ પ્રકારના મેળાની પરવાનગી પણ નથી મળી। જી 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 ચોક્કસ ધ્રુવ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર। તો વાત કરી પવિત્ર શ્રાવણ માસના શીતળા સાતમની ઉજવણી હાલ તમામ જગ્યાઓ પર થઈ રહી છે, ત્યારે રાજકોટના જે શીતળા સાતમનું માતાનું મંદિર આવેલું છે 300 વર્ષ જૂનું આ મંદિર છે જ્યાં લોકોની ભીડ ઉમટી છે। હવે વાત કરીએ મન કી બાતની। આજે વડાપ્રધાન કરશે મન કી બાત, 11 વાગે રેડિયોના માધ્યમથી સંબોધન કરશે, જન્માષ્ટમી વાવેતર રસી સહિતના મુદ્દે ચર્ચા કરશે, દેશવાસીઓને સંબોધન કરશે પ્રધાનમંત્રી મોદી। વડાપ્રધાન આજે મન કી બાત કાર્યક્રમમાં સવારે 11 વાગે રેડિયોના માધ્યમથી જનતાને સંબોધન કરશે। મન કી બાતની વાતમાં વડાપ્રધાન, જન્માષ્ટમી છે, વાવેતરને લઈને રસીકરણ મુદ્દે અનેક મુદ્દે ચર્ચાઓ કરી શકે છે, દેશવાસીઓને સંબોધન કરશે વડાપ્રધાન। 11 વાગે રેડિયોના માધ્યમથી મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન દેશને સંબોધન કરશે। વાત કરીએ શાહના ગુજરાત પ્રવાસની, તો વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે તેમનો બીજો દિવસ છે, અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ સાથે બેઠક કરશે, ગાંધીનગર મતક્ષેત્રના ધારાસભ્યો સાથે પણ તેઓ બેઠક યોજશે, અમદાવાદ ગાંધીનગરના વિકાસ કાર્યોની સમીક્ષા શાહ કરશે।
हाउसिंग बोर्ड मकान की नवी योजना हेतु की समीक्षा पण तेमना द्वारा करवामां आवशे। भाजपना नेता अग्रणी साथे पण तेओ मुलाकात करशे। सोमवार सुधी अमित शाह अमदावाद में रहेवाना छे। त्रीजा दिवसे साणंद में सगर्भा माताओने लाडू वितरण तेमना हस्ते करवामां आवशे। केन्द्रीय गृहमंत्री अमित शाह गुजरात प्रवास आज बीजो दिवस। उल्लेखनीय है कि तेमना मत विस्तार गांधीनगर अने अमदावाद कोर्पोरेशन अधिकारी साथ बैठक करशे। गांधीनगर में मतक्षेत्र धारासभ्यों साथ बैठक योजशे। अमदावाद गांधीनगर विकास कार्यों की समीक्षा शाह करशे। हाउसिंग बोर्ड मकान की नवी योजना हेतु की समीक्षा पण अमित शाह करवाना छे। भाजपना नेता अग्रणियों साथे मुलाकात करशे। केन्द्रीय गृहमंत्री अमित शाह त्रण दिवस गुजरात प्रवासे छे, त्यारे आज तेमनो बीजो दिवस। बात करिए रसीकरण महाअभियान की। केन्द्रीय आरोग्य प्रधान मनसुख मांडविया आज गुजरात की मुलाकाते छे। अंकलेश्वर में भारत बायोटेक प्लांट की मुलाकात लेशे। गुजरात में प्रथमवार कोवैक्सीन रसी बनावामां आवी रही छे तेनी मुलाकात करशे। प्रथमवार बनेली कोवैक्सीन ने प्रथम बेच नु लोकार्पण तेमना हस्ते करवामां आवशे। केन्द्रीय आरोग्य प्रधान मांडविया हस्ते लोकार्पण थशे। केन्द्रीय आरोग्य प्रधान मनसुख मांडविया आज गुजरात की मुलाकाते। उल्लेखनीय छे के जे बायोटेक नु प्रथम प्लांट मळ्यो छे ते अंकलेश्वर खाते बनवा जई रह्यो छे। गुजरात में प्रथमवार कोवैक्सीन रसी बनावामां आवशे तेने तेनु लोकार्पण मांडव्याना हस्ते करवामां आवशे। प्रथमवार बनेली कोवैक्सीन नी प्रथम बेचनु लोकार्पण आजे मनसुख मांडविया करशे। तेओ अंकलेश्वर खाते पहोंचशे ज्यां भारत बायोटेक प्लांट नी मुलाकात लेशे। गुजरात में जे प्रथमवार कोवैक्सीन रसी बनी रही छे तेनी पण बेचनु लोकार्पण तेमना हस्ते करवामां आवशे। बदकरी जी रीते बे दिवस तहेवारनो माहोल छे त्यारे गुजरात में रसीकरण बंद रहेशे। तहेवारना पगले बे दिवस रसीकरण बंद रहेशे। राज्य में आज रविवार कारण रसीकरण बंद तो सोमवार जन्माष्टमी कारण रसीकरण बंद रहेशे। सोमवार जन्माष्टमी पर्व की सरकारी रजा कारण रसीकरण बंद राखवामां आव्युं छे। जी रीते समग्र गुजरात में रसीकरण चाली रह्युं छे। अलग अलग रीते लोग रजिस्ट्रेशन ऑनलाइन रजिस्ट्रेशन और जगह पर पहुंची ऑन द स्पॉट रजिस्ट्रेशन कराने लोग रसी लेता हो तेरे बे दिवस रसीकरण बंद रहे। रविवार सोमवार रसीकरण बंद रहे। उल्लेखनीय है कि सातम आठम तहेवार ने कारण आ रसीकरण बंद रखा। વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે। જન્માષ્ટમી છે અને બીજી તરફ સારા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે। 30 ઓગસ્ટે જન્માષ્ટમીએ દક્ષિણ ગુજરાતમાં વરસાદની વકી છે। મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ બે દિવસ પછી વરસાદની વકી કરાઈ છે। અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં નહિવત વરસાદ જોવા મળશે। રાજ્યમાં ચોમાસાની મોસમનો સરેરાશ 42% વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે। જન્માષ્ટમી થી સારા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે। 30 અને 31 ઓગસ્ટ વરસાદની આગાહી કરાઈ છે ત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે। વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે। મેઘરજ તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે। મેઘરજ તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર, વેડી ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે। સિંચાઈ માટે કેનાલમાં 10 ક્યુસેક પાણી છોડાયું છે। નહેર વિસ્તારના 12 ગામોના ખેડૂતોને તેનાથી ફાયદો થશે। ખેડૂતોની માંગણી બાદ આ પાણી છોડવામાં આવ્યું છે। આગામી 5 દિવસ સુધી પાણી ચાલુ રાખવામાં આવશે। પાણીથી 50 હેક્ટર જમીનને સીધો ફાયદો થશે અને 100 હેક્ટર જમીનને પરોક્ષ રીતે ફાયદો થશે। उल्लेखनीय है कि जी रीते पानी छोड़वामां आव्युं छे 50 हेक्टर जमीन ने सीधो फायदो और 100 हेक्टर जमीन ने परोक्ष रीते फायदो थशे। मेघरज तालुकाना खेडूतो माटे सारा समाचार।
અરવલ્લીના મેઘરજ તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર. વેડી ડેમમાંથી સિંચાઈનું પાણી છોડાયું. સિંચાઈ માટે કેનાલમાં 10 ક્યુસેક પાણી છોડાયું છે, જ્યારે નહેર વિસ્તારના 12 ગામના ખેડૂતોને તેનો સીધો ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે એક તરફ વરસાદની ઘટ છે અને ખેડૂતોને જે રીતે પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા વેડી ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું છે. આગળ વાત કરીએ રાજકોટ તરફથી બ્રેકિંગ ન્યૂઝ સામે રહ્યા છે. રાજકોટના ધોરાજીમાં ગાંજાનું વાવેતર ઝડપાયું છે. ધોરાજીના ભીખીમાંથી ગાંજાનું વાવેતર ઝડપાયું. 70 કિલો 500 ગ્રામ લીલા ગાંજાનો છોડ પકડાયો છે. કુલ 3.62,800 મુદ્દામાલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે. ગોરધન મેર નામનો આ વ્યક્તિ ઝડપાયો છે. ઘરની પાછળના ભાગે જ ગાંજાનું વાવેતર આ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરાજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગાંજાનું વાવેતર એ ગેરકાયદેસર ગણાય છે, ત્યારે આ વ્યક્તિએ પોતાના ઘરની પાછળ જ ગાંજાનું વાવેતર કર્યું હતું. લગભગ 70 કિલો જેટલો ગાંજો ઝડપાઈ આવ્યો છે. લીલો ગાંજો ઝડપાયો છે. ગોરધન મેર નામના વ્યક્તિ સાથે 3,62,800 મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં અંધશ્રદ્ધાનો અનોખો કિસ્સો સામે આવ્યો છે. ભાવનગરના વાલ્કેટ વિસ્તારમાં આ બનાવ સામે આવ્યો છે. નાળિયેર સાથે ફોન મૂકી ગયા હતા લોકો, ત્યારે અંધશ્રદ્ધાના ભાગરૂપે વિવિધ વસ્તુઓના ઉતારા કરતા હોય છે, ત્યારે કરચલિયા વિસ્તારમાં આ અનોખી ઘટના સામે આવી છે. ઉતારમાં કોઈ સ્થાનિક દ્વારા એક સ્માર્ટફોન અને કીપેડ ફોન ચોક વચ્ચે મૂકી દેવામાં આવ્યો હતો. ચોક વચ્ચે મોબાઈલ ફોન મૂકવા આવતા લોકો એકઠા થઈ ગયા હતા. અમદાવાદ તરફથી વધુ એક મહત્વના સમાચાર. અમદાવાદના કાલુપુરમાં દારૂની પાર્ટી ઝડપાઈ છે. અમદાવાદના કાલુપુરમાં અર્બન હેલ્થ સેન્ટરમાં દારૂની પાર્ટી ઝડપાઈ છે. અર્બન હેલ્થ સેન્ટરમાં દારૂ પીતા સરકારી તબીબ ઝડપાયા છે. મેડિકલ ઓફિસર સામે કાર્યવાહી હાથ ધરાશે. દારૂની એક બોટલ પણ પોલીસે કબજે કરી છે. કાલુપુર પોલીસ ગુનો નોંધી અને તપાસ તેજ કરી છે. કાલુપુરના અર્બન હેલ્થ સેન્ટરમાં તબીબો દ્વારા જ દારૂ પીવામાં આવતો હતો. મેડિકલ ઓફિસરને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. આ તમામની પાસેથી એક દારૂની બોટલ પણ પોલીસે કબજે કરી છે. કાલુપુર પોલીસ ગુનો નોંધી તજવીજ હાથ ધરી છે. આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com. નમસ્કાર.